નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વધેલી રોટલીનો એક નવો નાસ્તો જે ખૂબ જ ટેસ્ટી છે, જેને રોટલીની વડી કે પછી રોટલીના પાતરા પણ કહેવામાં આવે છે, જે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી હોય છે, જેને ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા પડે છે। તો ચાલો રોટલીની વડી કે રોટલીના પાતરા બનાવવાનું શરૂ કરીએ। રોટલીની વડી બનાવવા માટે મેં અહીંયા 5 જેટલી ઠંડી રોટલી લીધી છે। જો તમે સવારે નાસ્તામાં બનાવતા હોય તો રાતની રોટલીનો યુઝ કરવો, અને જો તમે સાંજના નાસ્તામાં બનાવતા હોય તો બપોરની રોટલીનો યુઝ કરવો। હવે આપણે બેસનનું બેટર બનાવી લઈશું, તો એ માટે મેં અડધો કપ બેસન લીધું છે। હવે તેમાં 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ, થોડા કોથમીરના પાન, હાફ ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, હાફ ટીસ્પૂન અજમો, જેને હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું। હવે તેમાં 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન વાટેલા મરીનો પાવડર, 2 ટીસ્પૂન જેટલા તલ, 1 ટીસ્પૂન લીલી વરિયાળીનો પાવડર, હાફ ટેબલસ્પૂન દળેલી ખાંડ। વડીનો એકદમ ચટપટો સ્વાદ આવે એ માટે 2 થી 3 ટેબલસ્પૂન ખજૂર આંબલીની ચટણી લીધી છે। ખજૂર આંબલીની ચટણી ઘરે કઈ રીતે બનાવવી તેની રેસીપી મેં ઓલરેડી ચેનલ ઉપર બતાવી દીધી છે, અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ શેર કરું છું, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો। હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ ઘટ એવું બેટર બનાવી દઈશું। મેં બેસનનું મીડિયમ ઘટ એવું બેટર બનાવી દીધું છે। તમે જોઈ શકો છો કે તેની કન્સિસ્ટન્સી રિબન કરતાં થોડી ઘટ છે। હવે આપણે એક પ્લેટ લઈશું અને તેમાં એક રોટલી મૂકી દઈશું। હવે તેની ઉપર આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તેને આખી રોટલી ઉપર સ્પ્રેડ કરી દઈશું। મેં એક રોટલી ઉપર આ રીતે સરસ બેટર સ્પ્રેડ કરી દીધું છે। હવે આપણે બીજી રોટલીને તેની ઉપર પ્લેસ કરીશું અને આ પ્રોસેસને રિપીટ કરશું। હવે હું બીજી રોટલી ઉપર પણ બેટર સ્પ્રેડ કરી દઈશ। તમારે જે 3, 4, 5, 6 રોટલીનું લેયર બનાવવું હોય એવડું બનાવી શકો છો। આપણે બેસનના બેટરનું લેયર વધારે પડતું પતલું પણ નહીં કે જાડું પણ નહીં બનાવવાનું, મીડિયમ એવું લેયર બનાવવાનું છે। હવે આપણે લાસ્ટ રોટલી ઉપર પણ લેયર બનાવી દઈશું। તો આપણે રોટલીનું એક બંચ બનાવીએ, તેમાં એક સાઈડ બેટરનું લેયર આવશે અને એક સાઈડ રોટલી જ રહેશે। મેં બધી જ રોટલીને બેટર લગાવી દીધું છે। હવે ઉપરથી આપણે તલ સ્પ્રિંકલ કરી દઈશું, અને હવે આપણે આ રોટલીના બંચને સ્ટીમરમાં સ્ટીમ કરી દઈશું। તો એ માટે એક સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે, તેના ઉપર કાણાવાળી પ્લેટ મૂકીશું અને આપણે રોટલીને બેટર લગાવીને રાખ્યું છે તેને ડીશ સાથે જ મૂકી દઈશું। હવે આપણે સ્ટીમરનું ઢાંકણ બંધ કરીને હાઈ ગેસની ફ્લેમ ઉપર 8 થી 10 મિનિટ માટે સ્ટીમ કરી દઈશું। મેં 8 મિનિટ માટે સ્ટીમ કરી લીધું છે। આપણે ચેક કરી લઈશું। અંદર ચપ્પુ નાખીને ચેક કરીએ તો ચપ્પુ એકદમ ક્લિયર બહાર આવે છે, એટલે કે આપણી રોટલીની વડી સ્ટીમ થઈ ગઈ છે। હવે આપણે તેને બહાર નીકાળીને થોડું ઠંડુ કરી લઈશું। રોટલીનું બંચ બહાર નીકાળીને હાથથી અડી શકાય તેટલું ઠંડુ થઈ ગયું છે। હવે આપણે તેને કટ કરી લઈશું। આપણે તેને સ્ક્વેરમાં મીડિયમ સાઇઝના કટ લગાવી દઈશું। તમારે ડાયમંડ કટ કે ટ્રાયેંગ્યુલર કટ કરવા હોય તો એ પણ કરી શકો છો। મેં તેને મીડિયમ સ્ક્વેર કટ કરી લીધું છે। હું તમને એક પીસ બતાવી દઉં। તમે જોઈ શકો છો કે રોટલી તથા બેસનના લેયર કેવા સરસ દેખાઈ રહ્યા છે। હવે આપણે આ બાઇટ્સને જો તમારે ડીપ ફ્રાય કરવું હોય તો ડીપ ફ્રાય પણ કરી શકો છો,
પરંતુ હું તેને શેલો ફ્રાય કરીશ. તો એ માટે મેં એક તવા ઉપર 4 થી 5 ટેબલસ્પૂન જેટલું તેલ સ્પ્રેડ કરી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધી જ વડીઓને તવા ઉપર મૂકી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. વડી આપણી કૂક થયેલી જ છે, ફક્ત તેને ક્રિસ્પી જ બનાવવાની છે. હવે બધી જ વડીને સાઈડ ચેન્જ કરીને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાની છે. વડીને આપણે 6 સાઈડથી ચેન્જ કરીને ક્રિસ્પી કરવાની છે, જે ખાવામાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લાગશે. વડીને આપણે વધારે પડતી ડાર્ક કરી દેવાની નથી. તમે જોઈ શકો છો કે 2 મિનિટની અંદર તો એક સાઈડથી રોસ્ટ થઈ જાય છે. હવે જો તેમાં તેલ ઓછું પડે તો 1-2 ટેબલસ્પૂન તેલ એડ કરીને ક્રિસ્પી કરી લઈશું. હવે આપણી વડીઓ બધી જ સાઈડથી ઓલમોસ્ટ રોસ્ટ થઈ ગઈ છે અને તેનો કલર પણ હલકો બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે તેને બહાર નીકાળી દઈશું. હું તમને એક વડીની બધી જ સાઈડ્સ બતાવી દઉં. તમે જોઈ શકો છો કે તે બધી જ સાઈડ્સથી એકદમ ક્રિસ્પી રોસ્ટ થઈ ગઈ છે. તેને આપણે સર્વ કરી લઈશું. જો તમે આ રીતે રોટલીની વડી બનાવીને ટેસ્ટ કરશો તો તમે જાણી જોઈને રોટલી વધારે બનાવશો અને પછી તમે આ ટેસ્ટી રોટલીની વડીઓ બનાવશો. તો એકદમ ટેસ્ટી અને ક્રન્ચી એવી આપણી રોટલીની વડી બનીને રેડી થઈ ગઈ છે. તમે તેને ચા, કેચઅપ કે કોથમીર મરચાંની ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ વધેલી રોટલીને મારી સ્ટાઇલથી તેની વડી બનાવીને જરૂરથી ટેસ્ટ કરો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો. અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.